છાપરા ગામમાં બનેલો બનાવ. પિનાકીમ કંપનીના માલિક કિશનભાઈની જે કાર કાલે પુલ નીચે ટાઈ ગઈ હતી ત્યાં હાલ એનડીઆરએફની ટીમ હાજર રહેલ અને કિશનભાઈને તેની કારને રેસ્ક્યુ કરી નીકળી ગઈ છે અને તેની સાથે રહેલ શ્યામ ગોસ્વામી એનો કોઈ અતો પતો નથી. તેના સગા સંબંધી ખૂબ પરેશાન છે. તંત્ર કોઈ ત્યાં ધ્યાન દેતું નથી. શું તંત્ર બધાને એક સમાન નથી માનતો? તંત્ર માટે બધા એક સમાન હોવા જોઈએ. સામાન્ય માણસ પણ તંત્રની શું જવાબદારી નથી? આવા તંત્ર માટે બધા એક સમાન હોવા જોઈએ. રિપોર્ટર કૃષ્ણ પરમાર. અત્યારે કોઈ મેડમ હાજર છે નહીં. અત્યારે ઉપરથી બધા પ્રેશર હતું, જ્યાં સુધી માલિક નહોતા મળતા, અમારા ઘરના મેમ્બર નહોતા મળતા ત્યાં સુધી બધા હાજર હતા. અત્યારે કોઈ મેડમ પાછું અત્યારે હાજરમાં કોઈ છે નહીં. બરોબર, ખુદ મામલતદાર સાહેબ કાલે સાંજના હતા. બરાબર, જેવી જેક બુદ્ધિ મળી ગઈ કેલી માલિકની, કાલે એ લોકો બધા વ્યા ગયા છે. અત્યારે અહીંયા કોઈ છે નહીં. બરાબર છે, અમારે શું કરવાનો? કયો રસ્તો લેવાનો? અમારે અમારા છોકરાને ગોતવા હતું. રેસ્ક્યુ કરવા વાળા આવ્યા હતા, એ કેટલા વાગ્યા સુધી હતા? જેવી ડેડ બોડી મળી ગઈ, બરાબર છે, એટલે એ લોકો કે અમે જમી આવી, કે જમીને આવીને પછી કે તમારી કે ડેડ બોડી અમે ગોતી દેશું. એ લોકો અત્યારે ગયા છે, 2-2.5 કલાક થઈ ગયા, હજી સુધી એ લોકો આવેલા નથી. ટૂંકમાં મેડમ આપણે કહેવાનું એ છે કે જ્યાં લગી કિશનભાઈ ની ગાડી અને ટૂંકમાં કિશનભાઈ જે કિશનભાઈ એટલે પેલિકન કંપની ના માલિક રહ્યા તે એ લોકો હતા, એનું ફેમિલી હતી. ત્યાં લગી આ નેવી વાળા ઉપર અને આજે બીજી અત્યારે આવી છે જે એનડીઆરએફ, એ લોકો ઉપર ટોર્ચર હતું. એ ટોર્ચર કરીને એ લોકો ઉપર કરાવ્યું છે રેડી. અને એ લોકોની જે માલિક છે કિશનભાઈ, એ પોતે ડ્રાઇવિંગ કરતા હતા અને એની ડેડ બોડી મળી ગઈ, એની ગાડી મળી ગઈ. તે પછી આ લોકો એની ફરજ આવે છે કે જ્યાં લગી આ લોકો છે ત્યાં લગી કોકના વ્યક્તિએ કોકાએ રહેવું જોઈએ, હા, ધ્યાન રાખવું જોઈએ. બરોબર, એ વ્યક્તિ ટૂંકમાં એનું બધી કાર્યવાહી થઈ ગઈ હતી, પછી એ કોઈનું વ્યક્તિ કોઈ છે નહીં અત્યારે રાજ્યમાં. અને હા, મામલતદાર નથી, કલેક્ટર જમવા. મામલતદાર સાહેબ પેલા આવેલા હતા, બનાવ થઈ ગયો ત્યારના રાતે 12 વાગ્યા સુધી, સવારે 6 વાગ્યા પાછા આવી ગયા, હાજર નથી ગયા. અને જેવી કિશનભાઈ ની ડેડ બોડી મળી, આપણે એને કોઈ કે આજે એની જવાબદારી આવે કે એની ડ્યુટીમાં હતા, માલિક મળી ગયા તો તંત્ર વયું ગયું છે. પોલીસ સ્ટાફ 3 ગાડી હતી મેડમ, 3 ગાડી હતી. અત્યારના એક ખાલી બી સાહેબ છે, આપણે એમએલએ સાહેબ હતા, એમએલએ સાહેબ આવ્યા હતા. આટલું આવ્યા છતાં એટલે મોટા માણસો નો તંત્ર છે ને, નાના માણસો નું કોઈ છે જ નહીં. અત્યારે સાંભળવા વાળું જ નથી અને 24 કલાક ની વાત.